हेलो एवरीवन, वेलकम टू स्टार एज्युकेशन यूट्यूब चैनल। स्टार एज्युकेशन यूट्यूब चैनल में आप સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડિયો છે એમાં આપણે ચર્ચા કરશું 15મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર। તો શરૂ કરીએ આજનો વિડિયો। સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે એવો છે કે હાલમાં જ ચર્ચામાં રહેલ લાડલી બહેના યોજના છે કયા રાજ્યની યોજના છે? મેં તમને આ જે રાજ્યની યોજના છે એના વિશે ઘણા બધા મુદ્દાઓ પણ રિવાઇઝ કરાવેલા હતા। જેટલા પણ મુદ્દા યાદ આવે એ રિવિઝન માંથી એ તમારે અહીંયા લખવાનો પ્રયાસ કરવાનો છે કોમેન્ટ બોક્સની અંદર। તો શરૂ કરીએ હવે આજનો વિડિયો। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડિયોમાં, હાલમાં જ સૌપ્રથમ સૌથી મોટી યાત્રા જેટ જેનું નામ છે C919, ઓકે, આનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે। આ કયા દેશે કર્યું છે? તો C919 નામની જે સૌથી મોટી યાત્રા જેટ છે, એટલે કે સૌથી મોટું વિમાન, યાત્રા જેટ એટલે અહીંયા આપણે શબ્દ વાપરી શકીએ કે સૌથી મોટું પેસેન્જર વિમાન, ઓકે, તો એનું હાલમાં સફળ પરીક્ષણ કર્યું છે। હાલમાં જ કયા દેશે કર્યું છે? આ કર્યું છે ચીને। તો આન્સર આવશે ચીન। ઓપ્શન બી આપણો અહીંયા કરેક્ટ આન્સર થશે। હાલમાં જ ચીન દ્વારા સૌથી મોટી યાત્રા જેટ છે જેનું નામ છે C919, આનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે। અમેરિકાનું આવી જ રીતનું એક પ્રસિદ્ધ જેટની વાત કરું તો એ કયું છે? બોઈંગ છે, જે આપણે પણ ઇમ્પોર્ટ કરીને યુઝ કરી રહ્યા છીએ, ઓકે। આ ઉપરાંત ફ્રાન્સનું જે પ્રસિદ્ધ જેટ છે એનું નામ છે એરબસ, ક્લિયર? તો આ બે પ્રસિદ્ધ વિમાનો યાદ રાખીશું। બાકી ચીન ઇન્ડોનેશિયામાં એક યુદ્ધ અભ્યાસ થાય છે કોમોડો એક્સરસાઇઝ। તો કોમોડો એક્સરસાઇઝ કઈ લોકેશનમાં થાય છે એવું પૂછે તો આ ઇન્ડોનેશિયાની અંદર થાય છે, ઓકે। બાકી ચીન વિશે એક અગત્યનો પોઈન્ટ એ યાદ રાખજો, સુદીરમન કપ, આ સુદીરમન કપનું ટાઇટલ કોણે જીતી લીધું છે? તો આ ચીને જીતી લીધું છે। અને બાકી એક ક્વેશ્ચન એવો પણ આવી શકે કે હાલમાં જ સેન્ઝુ આ સેટેલાઇટ લોન્ચ કર્યો છે, આ કયા રોકેટ લોન્ચની મદદથી લોન્ચ કર્યો છે? આ લોંગ માર્ચ રોકેટની મદદથી લોન્ચ કર્યો છે। અને કોણે લોન્ચ કર્યો છે? તો કે ચીને લોન્ચ કર્યો। બસ આટલા પ્રશ્ન આમાંથી ચીન વિશે આવી શકે। એના પછીનો અગત્યનો ક્વેશ્ચન છે આપણા માટે આજનો કે હાલમાં જ ભારતના કયા રાજ્યની સરકારે જિલ્લા સુશાસન દિવસની ઉજવણી કરી? તો જિલ્લા સુશાસન દિવસ આની ઉજવણી હાલમાં જ કરી છે। અને આ કોણે કરી છે? આ કરી છે હાલમાં જ અરુણાચલ પ્રદેશે, જિલ્લા સુશાસન દિવસ, ક્લિયર? તો જે રીતે સૌથી પહેલું રાજ્ય જિલ્લા સુશાસન દિવસ મનાવનાર જમ્મુ કાશ્મીર સૌથી પહેલું ભારતનું રાજ્ય બન્યું હતું, એવી જ રીતે અરુણાચલ પ્રદેશ છે, બરાબર, એને પણ જિલ્લા સુશાસનની શરૂઆત કરી છે। જિલ્લા સુશાસન દિવસ હાલમાં અરુણાચલ પ્રદેશની સરકારે શરૂ કર્યું છે। જમ્મુ કાશ્મીર બાદ અરુણાચલ પ્રદેશ ભારતનું બીજું રાજ્ય બન્યું જેણે આ પ્રકારની શરૂઆત કરી છે। જમ્મુ કાશ્મીરે 2022માં જિલ્લા સુશાસન દિવસ શરૂ કર્યા હતા અને અરુણાચલ પ્રદેશે હમણાં હાલમાં જ શરૂ કર્યા છે 2023માં। આની શરૂઆત થઈ હતી જમ્મુ કાશ્મીરથી, અરુણાચલ પ્રદેશ બીજું રાજ્ય બન્યું છે। અરુણાચલ પ્રદેશ અને મિઝોરમ આ બંને રાજ્યો છે એનો સ્થાપના દિવસ ક્યારે હોય છે? તો આનો સ્થાપના દિવસ હોય છે 20 ફેબ્રુઆરીએ। 20 ફેબ્રુઆરીએ બંને રાજ્યો છે એનો સ્થાપના દિવસ હોય છે। તો એ પણ એક અગત્યનો પોઈન્ટ છે આપણા માટે, બરાબર। અને બાકી ગુડ ગવર્નન્સ ડે અથવા તો રાષ્ટ્રીય સુશાસન દિવસ, બરાબર, આ આપણે અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિને ઉજવીએ છીએ। અને ક્યારે હોય છે? તો કે 25 ડિસેમ્બરે। તો રાષ્ટ્રીય સુશાસન દિવસ આપણે અટલ બિહારી વાજપેયીની યાદમાં 25 ડિસેમ્બરે ઉજવીએ છીએ। હાલમાં જ કઈ સંસ્થા દ્વારા વર્લ્ડ ઓફ વર્ક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે? આ રિપોર્ટ જાહેર કર્યો છે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન। તો ઓપ્શન સી આપણો અહીંયા કરેક્ટ આન્સર થશે। ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન છે એમના દ્વારા આ વર્લ્ડ ઓફ વર્ક રિપોર્ટ છે એ જાહેર કરવામાં આવ્યો છે। એકચ્યુઅલમાં આની અત્યારે 2023ના રોજ કેટલામી આવૃત્તિ જાહેર થઈ એવો ક્વેશ્ચન પણ આવી શકે છે। તો આ 11મી આવૃત્તિ આની હતી, ક્લિયર? તો આ રિપોર્ટમાં શું શું વાત કરેલી છે એની વાત કરીએ તો તમારે 2-3 આમાં અગત્યના આંકડાઓ યાદ રાખવાના છે આ રિપોર્ટમાંથી। કયા કયા આંકડા યાદ રાખવાના છે? એમાંથી જીપીએસસીમાં પરીક્ષાની અંદર ક્વેશ્ચન આવી જશે। વિશ્વનો બેરોજગારી દર આ રિપોર્ટ પ્રમાણે 2023માં કેટલો રહ્યો છે સાહેબ? તો આ વિશ્વનો બેરોજગારી દર છે એ 5.3% રહ્યો છે। આ વિશ્વની વાત છે। ત્યારે લેટેસ્ટ ભારતનો જે 2022માં જાહેર થયો હતો એ કેટલો રહ્યો? 4.8%। વિશ્વની બેરોજગારી કરતા આપણો ઓછો છે, ક્લિયર?
2019 માં આપણો બેરોજગારી દર હતો 6.5%, જેમાં 2022 માં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન એનું મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના જેનેવામાં છે, એ પણ આપણે યાદ રાખીશું. સ્થાપના 1 મે થઈ હતી, જેની યાદમાં આપણે 1 મે મજૂર દિવસ, આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ ઉજવીએ છીએ, ઇન્ટરનેશનલ લેબર ડે. હાલમાં જ 71મી મિસ વર્લ્ડ ઇવેન્ટ 2023, 71મી મિસ વર્લ્ડ 2023, આનું આયોજન કયા દેશમાં થશે? આનું આયોજન થવાનું છે આપણા દેશ ભારતમાં. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. પહેલા એવું ચર્ચામાં હતું કે આયોજન થવાનું છે યુએમાં, એટલે ઓપ્શનમાં કદાચ યુએઈ આપી દીધું હોય અને તમે જૂનું યાદ રાખેલું હોય તો ભૂલથી યુએઈ લખી ન નાખતા. જેમ કે આવી જ એક ઇવેન્ટ હતી જે પહેલા ઓસ્ટ્રેલિયામાં થવાની હતી, બરાબર, અને છેલ્લે ક્યાં થઈ ગઈ? એન્ડ ટાઈમે જાપાનમાં થઈ ગઈ. હું કઈ ઇવેન્ટની વાત કરું છું, કોઈને યાદ છે? આ ઇવેન્ટ છે ઓસ્ટ્રેલિયામાં થવાની હતી અને ઓસ્ટ્રેલિયામાં કેન્સલ કરીને જાપાનમાં થઈ ગઈ. હું કોની વાત કરું છું? ક્વાડ સમિટની. તો ક્વેશ્ચન જીપીએસસી માં આવશે કે ક્વાડ સમિટ ક્યાં થઈ, તો મોટા ભાગના એવા હશે કે ઓસ્ટ્રેલિયા લખીને આવશે, કેમ કે ઘણા લાંબા સમયથી લગભગ એકાદ વર્ષથી આપણે યાદ રાખતા આવ્યા હોઈએ કે ભાઈ ક્વાડ સમિટ ઓસ્ટ્રેલિયામાં થવાની ને એન્ડ ટાઈમે કેન્સલ કરીને જાપાનમાં કરી નાખી હોય, અને એ ન્યૂઝ આપણે જો ન વાંચ્યા હોય, બરાબર, તો ત્યાં ભૂલ થઈ શકે આપણી. સેમ એ જ વસ્તુ અહીંયા છે. મિસ વર્લ્ડ ઇવેન્ટ છે, બરાબર, ભારતમાં થવાની છે. પહેલા યુએમાં થવાની હતી, પણ હવે ક્યાં થવાની છે? ભારતમાં. તેમ ક્વાડ સમિટ છે ઓસ્ટ્રેલિયામાં થવાની હતી, ત્યાંથી કેન્સલ થઈને ક્યાં થઈ? તો કે જાપાનમાં થઈ, જાપાનના હિરોશિમામાં. ઓસ્ટ્રેલિયાના સિડનીમાં થવાની હતી, ત્યાંથી જાપાનમાં થઈ. ચલો, સિડની એક કારણથી ચર્ચામાં રહ્યું હતું. સિડનીમાં આપણે આગળ અભ્યાસ કરવાના જ છીએ, જો કે મેં હજી સુધી તમને ભણાવ્યું નથી, તો ચલો એ ક્વેશ્ચન કહી દઉં અત્યારે, તમને યાદ આવે તો ઠીક છે. એક પાર્ક છે ઓસ્ટ્રેલિયાના સિડનીની અંદર, ઓકે, એનું નામ બદલીને લિટલ ઇન્ડિયા રાખેલું છે. આ પાર્કનું નામ શું છે? બરાબર, એ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. મેં હજી અભ્યાસ નથી કરાવ્યો તમને, પણ આવનારા વિડીયોની અંદર થઈ જશે. ચલો આગળ જઈએ. તો ભારતની અંદર કઈ કઈ આ ઇવેન્ટનું આયોજન થવાનું છે મિસ વર્લ્ડની? તો હવે મિસ વર્લ્ડનું ટાઇટલ ભારતમાંથી જેમણે જીત્યું હોય એના નામ યાદ રાખીએ. તો કુલ ગણેલા 6 વ્યક્તિઓ છે કે જેમણે અત્યાર સુધીમાં મિસ વર્લ્ડનું ટાઇટલ જીતી લીધું છે. સૌથી પહેલા હતા રીટા ફારિયા. તો મિસ વર્લ્ડનું ટાઇટલ મેળવનાર સૌથી પહેલી ભારતીય મહિલા પૂછે તો એ રીટા ફારિયા છે. પછી ઐશ્વર્યા રાય, ડાયના હેડન, યુક્તા મુખર્જી, પ્રિયંકા ચોપડા, અને છેલ્લે ટાઇટલ જીત્યું માનુષી છિલ્લરે, એ જીત્યું 2017માં મારા ખ્યાલથી. બરાબર, એ પછી કોઈ પણ ભારતીય વ્યક્તિ અત્યાર સુધી નથી જીત્યું. હાલમાં જ નીચેનામાંથી કયા દેશો એ એટલાન્ટિક ડિક્લેરેશન ઉપર હસ્તાક્ષર કર્યા છે? એટલાન્ટિક ડિક્લેરેશન ઉપર હસ્તાક્ષરની વાત છે તો આ યુકે એટલે કે યુનાઇટેડ કિંગડમ અને અમેરિકા બંને દેશોએ કર્યા છે. તો ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ યુકે અને યુએસએ બંનેએ એટલાન્ટિક ડિક્લેરેશન ઉપર હસ્તાક્ષર કર્યા છે. ઓકે, બાકી યુએસએ છે એને ભારત સાથે પણ એગ્રીમેન્ટ કર્યા છે, એનું નામ છે આઈસીઈટી પહેલ ઉપર હસ્તાક્ષર કર્યા છે ભારત સાથે, જેના અંતર્ગત છે ઇન્દુસ એક્સ વિકસિત કરવામાં આવશે. આઈસીટી પહેલનું પૂરું નામ પૂછી શકે છે તમને, ઇનિશિયેટિવ ફોર ક્રિટિકલ એન્ડ ઇમરજન્સી ટેકનોલોજી, એનું પૂરું નામ છે. ભારતની ઈસરો અને અમેરિકાની નાસા બંને પણ એક સંયુક્ત પ્રોજેક્ટ ઉપર કામ કરી રહ્યા છે, જેનું નામ છે નિસાર. બરાબર, નાસા ઈસરો સિન્થેટિક એપેચર રડાર, આ એનું પૂરું નામ છે. તો પરીક્ષામાં સાયન્સ ટેકનોલોજીના સંદર્ભમાં પણ અહીંથી ક્વેશ્ચન આવે તો એ તમારે આ ટોપિક આખો સ્ટડી કરવો પડે. બરાબર, તો આમાંથી પૂરું નામ પૂછી શકે કે આ નિસારનું પૂરું નામ શું છે? તો નાસા ઈસરો સિન્થેટિક એપેચર રડાર. થોડુંક માહિતી આપી દઉં. આની અંદર 2 બેન્ડ ઉપર કામ કરવાનું છે, બરાબર. એલ બેન્ડ જે ભારત માટે જરૂરિયાતની વસ્તુ છે, અને એસ બેન્ડ જે અમેરિકા માટે જરૂરિયાતની વસ્તુ છે. આ બંને બેન્ડ ઉપર છે, બંને દેશો મળીને કામ કરી રહ્યા છે, બંને દેશોની અંતરિક્ષ એજન્સી મળીને કામ કરી રહી છે. ઈસરો વિશે થોડીક વાત કરી તો ઈસરોની સ્થાપના છે, બરાબર, એ 15મી ઓગસ્ટ 1969માં થઈ હતી, બરાબર, 1969માં થઈ હતી. અને ઈસરોનું મુખ્ય મથક છે કર્ણાટકના બેંગ્લોરમાં છે. અને ઈસરો એના અત્યારે અધ્યક્ષ કોણ છે? એસ સોમનાથ ઈસરોના અધ્યક્ષ છે. હાલમાં જ સ્પેશિયલ ઓલિમ્પિક વર્લ્ડ ગેમ્સ એનું આયોજન કયા દેશમાં થશે? તો
સ્પેશિયલ ઓલિમ્પિક્સ થવાના છે? જો 2024ના જે સમર ઓલિમ્પિક છે એ ફ્રાન્સના પેરિસમાં થશે, પણ એક સ્પેશિયલ ઓલિમ્પિક વર્લ્ડ ગેમ થવાના છે એ જર્મનીમાં થવાના છે. તો આન્સર આવશે જર્મની. જર્મનીમાં 2023માં સ્પેશિયલ ઓલિમ્પિક વર્લ્ડ ગેમનું આયોજન થશે બર્લિનમાં. આનું સ્લોગન રાખવામાં આવ્યું છે અનબીટેબલ ટુગેધર. આનો મેસ્કોટ છે યુનિટી. બરાબર. બાકી જર્મનીના સુહલમાં એક ISSF શૂટિંગ વર્લ્ડ કપનું પણ આયોજન થયું હતું. આ ISSF એનું મુખ્ય મથક ક્યાં છે? જર્મનીના મ્યુનિક શહેરમાં આવેલું છે. તો એ પણ યાદ રાખીશું. બાકી સુહલમાં આ ટુર્નામેન્ટ થઈ હતી જેમાં ભારતે કુલ 15 મેડલ મેળવેલા હતા. અને આ ટુર્નામેન્ટમાં ભારત છે ટોચના સ્થાને પ્રથમ ક્રમ પર રહેલું હતું. એક ઇવેન્ટ ભોપાલમાં પણ થઈ હતી, એમાં ચીન પહેલા સ્થાને હતું, એમાં ભારત બીજા સ્થાને હતું. બાકી સ્પેશિયલ ઓલિમ્પિક વર્લ્ડ ગેમ્સ છે એમાં ભારતના એક એમ્બેસેડર છે, એમનું નામ યાદ રાખીશું આપણે. એમનું નામ છે આયુષ્માન ખુરાના. આયુષ્માન ખુરાના એમાં ભારતના એમ્બેસેડર છે. વર્લ્ડ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપ એનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું હતું? આ વર્લ્ડ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપનું આયોજન છે હાલમાં જ કરવામાં આવેલું છે, અને આ સાઉથ આફ્રિકામાં કરવામાં આવેલું છે. આન્સર આવશે સાઉથ આફ્રિકા, ડર્બન શહેરમાં કરવામાં આવેલું છે. આમાં પ્રથમ ક્રમ પર ચીન રહ્યું, બીજા ક્રમે સાઉથ કોરિયા રહ્યું. બરાબર. અને બાકી ચીન છે, ચીનની અંદર છે ટેબલ ટેનિસને કયા નામથી ઓળખવામાં આવે છે? કદાચ ક્વેશ્ચન એવો આવે રેર કેસમાં તો એ પિંગ પોંગ ના નામથી ઓળખવામાં આવે છે. બાકી સાઉથ આફ્રિકાના ડર્બન શહેરમાં આ વર્લ્ડ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપનું આયોજન થયું હતું. તો આ ડર્બન શહેર બીજા પણ એક કારણથી ન્યૂઝમાં હતું. સાઉથ આફ્રિકાના ડર્બનમાં 2023ની બ્રિક સમિટનું આયોજન પણ થશે, તો આપણે યાદ રાખીશું. ચલો કોઈ મને કહેશે 2024ની જે બ્રિક સમિટ છે, આ મેં તમને ભણાવી દીધું છે 2024ની. હવે પછીની બ્રિક સમિટ છે ક્યાં થશે? કોઈને યાદ હોય તો કોમેન્ટ બોક્સમાં લખવાનો પ્રયાસ કરવાનો છે. એના પછી મિશન ઇન્વોલ્વ હાલમાં ચર્ચામાં રહેલું હતું. નીચેનામાંથી કઈ સંસ્થાની એક પહેલ છે? તો મિશન ઇન્વોલ્વ છે, બરાબર, એ હાલમાં ચર્ચામાં રહેલું છે, અને આ સીડબીની એક પહેલ છે, તો આન્સર આવશે સીડબી. આનું પૂરું નામ પૂછી શકે છે ઇલેક્ટ્રિક વ્હીકલ ઓપરેશન એન્ડ લેન્ડિંગ ફોર વાઇબ્રેન્ટ ઇકોસિસ્ટમ. એનું પૂરું નામ છે. MSME ને સહાય આપવા માટે આ શરૂ કરવામાં આવ્યું છે. એક EV30 ને પણ શરૂ કરવામાં આવ્યું છે. આ પણ એક પહેલ છે ઇલેક્ટ્રિક વ્હીકલને લગતી. 2030 સુધીમાં ભારતની અંદર જેટલી કુલ ગાડીઓ ચાલે છે એમાંથી ઇલેક્ટ્રિક વ્હીકલથી ચાલતી ગાડીઓ છે એની સંખ્યા 30% સુધી પહોંચાડવાની છે. 2030 સુધીમાં 30% કરવી કુલ ગાડીઓની સંખ્યા, ઇલેક્ટ્રિક વ્હીકલ વાળી ગાડીઓની સંખ્યા કેટલી કરવી? કુલ ગાડીઓમાંથી 30% કરવી. બરાબર. તો આપણો લક્ષ્યાંક છે 2030 સુધીમાં. સીડબી દ્વારા 50K EV4 ઇકોની પણ એક શરૂઆત કરવામાં આવી છે. ઇલેક્ટ્રિક વ્હીકલને ખરીદવા માટે 50,000ની લોન આપવામાં આવશે. બરાબર. તો એ પણ એક પહેલ છે, સીડબીએ શરૂ કરેલી છે. શરૂ કરીએ હવે આજના વન લાઇનર ક્વેશ્ચન. થોડાક અગત્યના વન લાઇનર ક્વેશ્ચન પણ જોઈ લઈએ. તો પ્રશ્ન એવો છે કે કેન્દ્ર સરકારે કુલ કેટલી ખરીફ ફસલ માટે MSPને મંજૂરી આપી છે? કુલ 14 જેટલી ફસલો છે એના માટે MSPને મંજૂરી આપી છે. બરાબર. તો ખરીફ ફસલની સંખ્યા કેટલી છે? 14. બરાબર. ખરીફ પાક કોને કહેવાય? તો કે ચોમાસામાં લેવામાં આવતા પાકને ખરીફ પાક કહેવાય. જૂનથી સપ્ટેમ્બરના સમયગાળામાં થાય. હાલમાં જ વિશ્વની સૌથી મોટી શક્તિશાળી વાઇન્ડ ટનલનું નિર્માણ કયા દેશે કર્યું છે? વાઇન્ડ ટનલ વિશ્વની સૌથી શક્તિશાળી એનું નિર્માણ કર્યું ચીને. ક્વેશ્ચન વન લાઇનરમાં છે પણ અગત્યનું છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, અહીંયા સ્ટાર મારું છું. હાલમાં જ કયા રાજ્યની સરકારે બૌદ્ધ ન્યાય યોજનાની શરૂઆત કરી છે? તો આ છત્તીસગઢની સરકારે શરૂ કરી છે. એક ઝારખંડે પણ આવી શરૂઆત કરી છે, જેના અંતર્ગત તે ગોબર ખરીદે છે જનતા પાસેથી ₹10 પ્રતિ કિલો. બરાબર. આગળ અભ્યાસ કરાવીશ. હાલમાં જ કઈ સંસ્થા દ્વારા ઓસિન ઇનોવેશન ચેલેન્જ છે તેની શરૂઆત કરવામાં આવી છે? તો આ UNDPએ શરૂ કર્યું છે ઓસિન ઇનોવેશન ચેલેન્જ. હાલમાં કયા રાજ્યની સરકાર દ્વારા અમૃત જળ ક્રાંતિ પહેલ શરૂ કરવામાં આવી છે? તો આ હરિયાણાની સરકારે શરૂ કરી છે. આન્સર આવશે હરિયાણા. હાલમાં કયા રાજ્યની સરકાર દ્વારા શુદ્ધ વાયુ નામની એક એર પ્યોરિફાયર વાળી બસો છે શરૂ કરવામાં આવી છે? એર પ્યોરિફાયર વાળી બસો છે આ પશ્ચિમ બંગાળે શરૂ કરી છે. તેનું નામ છે શુદ્ધા વાયુ. બરાબર. તો આન્સર આવશે. બસ આ સાથે આપણો વિડીયો સમાપ્ત કરીએ. મળીએ 16મી જૂનના વિડીયોમાં.